હેલો દોસ્તો, મારું નામ છે કિરણ ઠાકોર અને મારી ચેનલનું નામ છે કિરણ ઠાકોર 7202 અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલજો અને બાજુના પેલા બેલના સિમ્બોલને ક્લિક કરવાનું ના ભૂલજો. તો આજે હું તમને એક માહિતી આપવાનું છે. એની એપ્લિકેશનનું એક એવી એપ્લિકેશન છે, એની એપ્લિકેશનનું નામ છે નોટબુક એપ્લિકેશન. તમે પ્લે સ્ટોરના અંદર છે પણ તમે ડાઉનલોડિંગ કરી શકો છો. તો ચાલો અમે આગળ સ્ટેપ બાય સ્ટેપ એ નોટબુક વિશે તમને શીખવાડીશું. તો આ છે આપણું નોટબુક્સ, જેથી કરીને તમે પર્સનલ નંબર તમે કોઈ બી અંદર મેસેજ કોપી કરીને અંદર સેવ કરી શકો છો અને નોટબુકના અંદર, બરાબર. જેવી કે મારી ફાઇલો અંદર બનાવેલી જ છે એ નોટબુકના અંદર. હવે તમારે નવી નોટ બનાવવી તો શું કરવું પડે, એના અંદર પ્લસનું ઓપ્શનમાં ઓકે જાઓ અને એના પર તમે અલગ અલગ કવર ચેન્જ કરી શકો છો. ચેન્જ કવર શકી છે તેને નોટને કોઈ બી નામ આપી દે, જેથી કે મારું નામ આપી દીધું કિરણ અને પછી એને રાઇટ કરી દઈએ, બરાબર. તો હવે આપણે આ બુક ખુલી ગઈ છે. તમે કોઈ બી લખી શકો છો, અંદર કોઈ બી વસ્તુ લખ્યું, તમારે કોઈ પર્સનલ જે લખવું હોય એ તમે લખી શકો છો, બરાબર. તમે તેને PDF ફાઇલમાં બી એને કન્વર્ટર કરી શકો છો. કેટલા બી અંદર નીચે ઓપ્શન આપેલા છે, બરાબર. અને ત્રણ લીટીનું ઓપ્શન છે તેના અંદર જો તમે પાસવર્ડ ઉપર સેટ કરી શકો છો, પાસવર્ડ રિકવરી કરી શકો છો, ફિંગરપ્રિન્ટ અનલોક, ચેન્જ ધેમ, બેકઅપ અને રિસ્ટોર. તમે બેકઅપ પણ તમે કરી શકો છો. એમાં ઘણા બધા સેટિંગ હોય છે, તો બરાબર. તો આ એપ્લિકેશન વિશે તમને માહિતી આપવા માટે ધન્યવાદ.